શરદ ઋતુ દરમિયાન સ્વસ્થ રહેશે ને એ લગભગ આખું વર્ષ સ્વસ્થ રહેશે. પ્રકૃતિમાં જેવું પરિવર્તન આવે એટલે આપણે આપણા ભોજનમાં, આહારમાં, વિહારમાં પણ પરિવર્તન લાવવું પડે. પહેલા નંબરનું સૂચન, ચોમાસા દરમિયાન શુદ્ધ તેલનો ભોજનમાં જરૂર ઉપયોગ કરો અને ખાસ કરીને દિવેલનો સૌથી વધારે ઉપયોગ કરો. ચોમાસાના 2 મહિના અષાઢ અને શ્રાવણ તમારા શરીરની અંદર ચમચી 2 ચમચી દિવેલ જાય તેવો પૂરો પ્રયત્ન કરજો. કારણ કે ચોમાસામાં વાયુ વિકૃત થાય અને એ વાયુ તમારા સાંધાઓમાં પ્રવેશ કરે અને ઘણી બધી બીમારીઓને ચપેટમાં તમને લાવે. નાની નાની ઉંમરના લોકોને હવે ની રિપ્લેસમેન્ટ કરાવવું પડે છે. નાની નાની ઉંમરના લોકોને કમરના દુખાવા, ગોઠણના દુખાવા, થાંધાના દુખાવા, ફ્રોઝન શોલ્ડર. જે લોકો કંપનીમાં લાંબો સમય કામ કરતા હોય, લેપટોપ ઉપર કામ કરતા હોય, આવા લોકોને ફ્રોઝન શોલ્ડર જેવી સમસ્યાઓ ખૂબ ઉદ્ભવે છે. આવી બધી સમસ્યાથી બચવું હોય તો ચોમાસા દરમિયાન દિવેલનો જણાવેલી પદ્ધતિ પ્રમાણે ઉપયોગ કરો. દિવેલ આપણને નથી ભાવતું એ વાત પણ સાચી છે. જ્યારે તમે રોટલી ભાખરી બનાવો ને તેમાં જે તમે મોણ નાખો છો એ મોણની અંદર 50% તમે દિવેલનો ઉપયોગ કરો તો એ દિવેલનો લાભ પ્રત્યેક વ્યક્તિને મળશે. ચોમાસાના 2 મહિના જો કેવો પવન ફૂંકાય છે, અઠવાડિયા 10 દિવસ સુધી સુરત દાદા દેખાતા નથી અને આવા સમય દરમિયાન શરીરમાં ખૂબ મોટા પ્રમાણમાં વાયુ વિકૃત થાય અને એ વાયુ શાંત શેનાથી થશે તો આ દિવેલથી થશે. જે લોકોને ચા પીવાની આદત હોય તેવા લોકો ચાની અંદર પણ દિવેલ નાખીને પી શકે. ચા ન પીવો તો વધારે સારું, પરંતુ જો તમે પીતા હોય તો ચોમાસાના 2 મહિના તમે ચામાં દિવેલ નાખીને પીવાની ટેવ પાડો. જે લોકો સ્વાદ સાથે કઈ લેવા દેવા નથી, જે લોકો કહેતા હોય કે અમે તો બિલકુલ દિવેલ પી શકશો, અમે સ્વાદ સાથે કઈ લેવા દેવા નથી, આવા લોકોએ રાત્રે સૂતા પહેલા શું કરવું જોઈએ? ચાના 1 કપ જેટલું પાણી લો, તેને ગરમ કરો, ચપટી 2 ચપટી સૂંઠ નાખો અને તેની અંદર 1 ચમચી અડધી ચમચી દિવેલ પીવાની આદત પાડો. સૌથી મહત્વનો ફાયદો થશે, પાચન ઉપર બહુ સારી રીતે કામ કરશે. શરીરમાં ખૂબ ડ્રાયનેસ થતું હોય, આંતરડા ડ્રાય થતા હોય, ઇન્ટરનલ ડ્રાયનેસ વધતી હોય, એને જો તમારે દૂર કરવી હોય તો ચોમાસા દરમિયાન નિરોગી રહેવા માટે, વાયુને જીતવા માટે પહેલું સૂચન, ભોજનમાં દિવેલનો ઉપયોગ જણાવેલી પદ્ધતિ પ્રમાણે તમે અચૂક કરો. બીજા નંબરનું ચોમાસાનું સૂચન, ખાટો, ખારો અને તીખો રસ માણવાનો છે. ભજીયા ખાઈએ છે, કેવા ખારા ખાઈએ છે, તેની સાથે સાથે કેવી આંબલીની, ગોળની ખાટી ખાટી ચટણી બનાવીએ છીએ અને તીખા રસ સ્વરૂપે આપણે વિવિધ વાનગી ખાઈએ છીએ. તીખા રસ સ્વરૂપે આપણે શું કરીએ? આપણને તીખો રસ સાંભળે એટલે તુરંત જ મરચું યાદ આવે, ખૂબ ભાવે. અને ભજીયા સાથે કેવા તીખા મરચા ખાઈએ છીએ. ચોમાસા દરમિયાન જે તીખો રસ માણવાની આપણા શાસ્ત્રોકાર વાત કહી ગયા ને, એ મરચા સ્વરૂપે નથી, એ કાળા મરી સ્વરૂપે છે, એ સૂંઠ સ્વરૂપે છે, એ અજમા સ્વરૂપે છે, એ લીંડી પીપર સ્વરૂપે છે. અહીંયા સૌથી મહત્વની ભૂલ આપણે કરીએ છીએ. તીખારો સ્વરૂપે તમે કોઈ પણ વાનગી બનાવો, ઉદાહરણ તરીકે ભજીયા બનાવો છો તો તેમાં થોડા પ્રમાણમાં કાળા મરી પણ નાખો, થોડા પ્રમાણમાં અજમા પણ નાખો અને મરચા ખાવા હોય તો મરચાની જે ઉપરની સ્કીન છે એ ખાવાનો આગ્રહ રાખો. તમે જ્યારે બીજ સાથે મરચા ખાઓ છો, ભજીયા બનાવો છો, તેમાં તીખી મરચી બીજની સાથે તમે નાખો છો, એ તીખો રસ યાદ રાખજો, વાયુને વિકૃત કરશે, એ વાયુને ક્યારેય શાંત નહીં કરે. ત્રીજા નંબરનું સૌથી મહત્વનું સૂચન, ચોમાસામાં દરમિયાન એક સુંદર મજાનું મેનુ તૈયાર કરો જે તમને નિરોગીને સ્વસ્થ રાખવા માટે ખૂબ મદદગાર સાબિત થાય. જેવી વર્ષા ઋતુની શરૂઆત થાય એટલે ભોજનમાંથી ઘઉંનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. વર્ષા ઋતુ દરમિયાન થોડું સ્નિગ્ધ હોય, તેલ ઘી વાળું હોય, ગરમ હોય, આવું ભોજન લેવું જોઈએ. તો વર્ષા ઋતુ દરમિયાન સવાર, બપોર, સાંજનું ભોજન કેવી રીતે સિલેક્ટ કરીશું? સવારનો જો નાસ્તો બનાવવો હોય ને તમારે, તો દૂધી સરગવાનું સૂપ બનાવીને ચોમાસા દરમિયાન પીવું જોઈએ. આ ઋતુ દરમિયાન તમારે મગનું સૂપ બનાવીને પીવું જોઈએ. આ ઋતુ દરમિયાન ચણાના પુડલા, મગના પુડલા ખાવા જોઈએ. આ ઋતુ દરમિયાન જેટલા પણ પ્રકારના પ્રવાહી ઉકાળા જે આપણે પીએ છીએ એ આ ઋતુ દરમિયાન જરૂર લેવા જોઈએ. આ ઋતુ દરમિયાન સવારમાં આપણે જે રેગ્યુલર ગુજરાતી નાસ્તો છે, આપણે શું કરીએ? ચા ને ભાખરી, ચા ને ભાખરી, ચા ને ભાખરી. 2 મહિના ધીરજ રાખો, સરસ ચણાના પુડલા બનાવો, રાત્રે મગની દાળ પલાળી દો, સવારે મસ્ત એના ચીલા બનાવો. એ જ્યારે તમે ગ્રહણ કરશો ત્યારે એનું પાચન સારી રીતે થશે. તો ચોમાસા દરમિયાન ઘઉંનો ઉપયોગ જેટલો બને એટલો ઓછો કરીએ. મગ દાળનું સૂપ બનાવીને પી શકાય, મગના વૈડા બનાવીને ખાઈ શકાય. સ્પ્રાઉટનું જે કંઈ કલ્ચર છે એ સારું નથી. સ્પ્રાઉટ ખાવાના જ છે, પરંતુ આપણે ગુજરાતીઓ સ્પ્રાઉટની એક વાનગી બનાવતા હતા. મગને અંકુરિત કરતા હતા, મઠને અંકુરિત કરતા હતા, પરંતુ એને સારી રીતે તેલ અને ઘીમાં વઘાર કરતા હતા. આપણા મનની અંદર એક ખોટી ભ્રામક માન્યતા આવી ગઈ છે કે સ્પ્રાઉટ ખાઓ તો શરીર માટે સારા છે, પરંતુ એનો વઘાર કરીને ખાઓ તેના પોષક તત્વો નષ્ટ થઈ જાય છે. આપણા વડીલો મૂર્ખાઓ નહોતા. યુવા પેઢી આપણે સમજીએ, સ્પ્રાઉટ આપણા વેધર પ્રમાણે સારા નથી. બપોરના ભોજનની અંદર 4 શાક જરૂર ચોમાસામાં ખાવાના છે. દૂધી, પરવર, કારેલા,
કંટોલા એટલે તો લોકગીતમાં કહેતા હતા, આવો રે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. આ 4 શાક તે ચોમાસાના સૌથી શ્રેષ્ઠ શાક છે. બીજા બધા શાકને ચોમાસા દરમિયાન ક્યારે પણ ના ખાતા. ભણેલી ગણેલી ગૃહિણીઓને હાથ જોડીને વિનંતી, ફ્લાવર છે, કોબી છે, પાલક છે, આ બધી શાકભાજી સારા નથી. દુર્ભાગ્ય એ છે કે હવે બધા જ શાક 12 માસ મળતા થઈ ગયા છે. કઠોળ તરીકે જો તમારે ખાવું હોય તો મગ છે, મઠ છે, સૌથી વધારે સારા છે. તુવેર દાળનો આ ઋતુ દરમિયાન ઓછો ઉપયોગ કરો. પૂરો પ્રયત્ન કરો શાક અને રોટલી ખાઈ લો અથવા તો દાળ અને ભાત બનાવો. જે દિવસ ચોખા હોય તે દિવસ રોટલી નથી, જે દિવસ રોટલી હોય તે દિવસ ચોખા નથી. આવી રીતે તમે બપોરનું ભોજન લેશો તો ખૂબ સારી રીતે મદદગાર સાબિત થશે. અથાણાનો ભરપૂર ચોમાસા દરમિયાન ઉપયોગ કરવો જ જોઈએ. આપણે રીલમાં પણ વાત કરી હતી, ઉનાળામાં અથાણા બનાવવાના છે, ખાવાનો સમય ચોમાસાનો છે. તો ચોમાસા દરમિયાન કંઈ ન હોય તો તમે અથાણા સાથે દાળ ભાત પણ ખાઈ શકો. અથાણા વાયુને શાંત કરનારા છે એટલે ચોમાસા દરમિયાન આપણે જરૂર ખાઈ શકાય. આપણે ગુજરાતીઓને ખાસ બુરી આદત છે, ખાસ કરીને આપણે સૌરાષ્ટ્ર અને કચ્છના લોકોને રાત્રે પણ આપણે છાશ પીએ. પૂરો પ્રયત્ન કરો રાત્રે છાશ ન પીતા તમે બપોરના ભોજનમાં છાશ લઈ શકો. તો બપોરનું ભોજન આ રીતે સેટ કરો. સાંજના ભોજનની અંદર પૂરો પ્રયત્ન કરો કે દળેલા લોટની વાનગી તમે ન લો. લેતા જ હોય તો એ ભોજનનો પ્રકાર બદલી નાખો. જેમ કે તમે ચણાના લોટની વાનગી રાત્રે પણ ખાઈ શકો, સરસ ભજીયા બનાવીને ખાઓ. ઘઉંના ફાડાની જે ખીચડી બને, દલિયા એને કહેવામાં, એ ખાઈ શકો. મોરૈયાની ખીચડી બનાવીને ખાઈ શકો. મગની દાળ અને ભાત ખાઈ શકો. જે કંઈ જણાવેલા શાકભાજી આપણે છે તેનું સૂપ બનાવીને ખીચડી સાથે ખાઈ શકો. સરસ ડુંગળીનું આપણા સૌરાષ્ટ્રની અંદર ખારીયું શાક બનાવતા, ખીચડી સાથે ખાતા. તો સરસ લીલી ડુંગળી અથવા તો સૂકી ડુંગળીનું રસાવાળું શાક બનાવો, એ ખીચડી સાથે ખાઈ શકાય. તો સવારનું ભોજન દળેલા અનાજ વગરનું ખાવું જોઈએ તો ચણાના લોટની વાનગી, મગના પુડલા બનાવી શકાય. બપોરે ઘઉંની રોટલી અથવા તો જુવારનો રોટલો. રાત્રિના ભોજનની અંદર દળ્યા વગરનું અનાજ. ચોમાસા દરમિયાન ચોથા નંબરનું સૂચન, કાચી વસ્તુ, સલાદ ખાવાનું બિલકુલ ટાળો. આજકાલ આ ખૂબ ચાલ્યું છે કે રાંધેલું એટલું સારું નથી ને કાચું એટલું સારું છે. ભોજનમાં થોડી માત્રામાં તમે કાચું ખાવ તો ચાલે, પરંતુ વર્ષા ઋતુ દરમિયાન કાચું જે ભોજન છે એ ઝેર બરાબર હોય. આપણા ધર્મગ્રંથોએ, જૈન શાસ્ત્રોની અંદર શા માટે પત્તાવાળા શાકભાજી ખાવાની ના પાડી? શા માટે કોઈ પણ વસ્તુ બાફીને લેવાની વાત કરી? શા માટે પાણી પણ ઉકાળીને પીવાની વાત કરી? કારણ કે ચોમાસા દરમિયાન નાની નાની જીવસૃષ્ટિ મોટા પ્રમાણમાં નિર્માણ થતી હોય. એવા દરમિયાન તમે કાચી વસ્તુ ખાશો, ફ્લાવર અને કોબીજ ખાશો, એ મોટા પ્રમાણમાં વાયરસ બેક્ટેરિયા તમારા શરીરની અંદર જાય. કોબીજની અંદર એક વિશેષ પ્રકારના બેક્ટેરિયા વર્ષા ઋતુ દરમિયાન નિર્માણ થતા હોય. એ જો તમે સીધી ગ્રહણ કરો તો મોટા પ્રમાણમાં શરીરની અંદર ભયાનક બીમારી નિર્માણ થાય. તો ચોમાસાના 2 મહિના પૂરો પ્રયત્ન કરો કે કાચી વસ્તુ જે કંઈ પણ આપણે ખાતા હોય બિલકુલ ખાવાની નથી, એ જરા પણ ખાવી નથી. ચોમાસા દરમિયાન કાચી જે વસ્તુ ખાવી હોય તો જણાવેલા જે ફળ છે જે વર્ષા ઋતુ દરમિયાન આવે છે એ જ તમે ખાઈ શકો. જેમ કે દાડમ વર્ષા ઋતુમાં આવે, ખાઈ શકાય. નાશપતી આવે, પેરું આવે, જલધારું આવે, થોડા પ્રમાણમાં ખારી, એ તમારે કાચી ખાવી હોય તો ખાઈ શકો. એ સિવાયની વસ્તુ વર્ષા ઋતુ દરમિયાન કાચી ખાવી આપણા આરોગ્ય માટે જરા પણ સારી નથી. ચોમાસા દરમિયાન નિરોગી રહેવા માટે 5મા નંબરનું સૂચન, એવો મુખવાસ બનાવવાનો છે જે તમારા લીધેલા ભોજનને પચાવે અને સાથે સાથે શરીરમાં વાયુને વિકૃત થતા અટકાવે. તો શું કરવાનું છે? 100 ગ્રામ તમારે તલ લઈ લેવાના છે. કાળા તલ મળે તો વધારે સારું, ન મળે તો સફેદ તલ તમે લઈ શકો. 100 ગ્રામ કાળા તલ લીધા. તેની અંદર 50 ગ્રામ જીરું નાખવાનું છે, 50 ગ્રામ અજમો નાખવાનો છે, 20 થી 25 ગ્રામ તેની અંદર વરિયાળી નાખવાની છે. સ્વાદ પ્રમાણે થોડી માત્રામાં સિંધવ મીઠું નાખીને આને સારી રીતે શેકી નાખવાનું છે. 100 ગ્રામ તલ થયા, 50 ગ્રામ અજમો, 50 ગ્રામ જીરું, 20 કે 25 ગ્રામ માત્ર વરિયાળી નાખવાની. સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું નાખીને આને શેકી નાખો. શેકીને સારી રીતે ડબ્બી ભરીને મૂકી દો, હવાઈ ના જાય એવી રીતે. આ જે મુખવાસ તૈયાર થયો છે એને ચાવીને ખૂબ ચાવીને ખાવાનો છે. આપણે મુખવાસ તો ખાઈએ, સ્વાદ માણીએ પછી એને પેટમાં ઉતારી દઈએ. મુખવાસ તો મતલબ એ થાય જે લાંબા સમય સુધી તમારા મુખમાં વાસ કરે. તો આ જે મુખવાસ તૈયાર થયો છે જમ્યા પછી ખૂબ ચાવીને ખાઓ. એની અંદર જે કંઈ અજમો છે, એની અંદર જે કંઈ કાળા કે સફેદ તલ તમે નાખ્યા છે, એ બંનેનું સંયોજન થાય છે ત્યારે એ પાચન શક્તિ તમારી વધારે છે. ચોમાસા દરમિયાન અજમા અને કાળા તલનું કોમ્બિનેશન વાયુને તો શાંત કરશે, સાથે સાથે લીધેલું ભોજન પચવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. અને આ મુખવાસની અંદર સોનામાં સુગંધ ભર્યા બરાબર તમારે કામ કરવું હોય તો તમે નાગરવેલનું એક પાન લઈ આવો, એની અંદર આ મુખવાસ નાખશો. થોડી માત્રામાં સ્વાદ તમારે લેવું હોય તો ગુલકંદ બહુ થોડી માત્રામાં નાખશો અને એ જો તમે લાંબા સમય સુધી ભોજન પછી તમારા મોઢામાં રાખશો, અડધો પોણો કલાક જો રહેશે, એ સલાઈવા સાથે, લાળ સાથે
નાગરવેલનું પાન છે, તલ છે, એની અંદર અજમો છે, અને એ જે તુરો અને તીખો રસ તમારા શરીરની અંદર જશે ને, એ લીધેલા ભોજનને કફમાં કન્વર્ટ થતા અટકાવશે. 6થા નંબરનું સૂચન, ઉનાળામાં દરમિયાન આપણે માટલાના વાસણમાં પાણી પીધું, ચલો ઠીક છે, એ જરૂરી પણ હતું, પરંતુ જેવી વર્ષા ઋતુની શરૂઆત થાય તો આપણે શું કરતા હતા? આપણે તાંબાનું વાસણ લઈ આવતા હતા, એમાં પાણી ભરીને રાખતા હતા અને એ પીતા હતા. જે કોઈ લોકો તાંબાના વાસણમાં પાણી રાખીને નથી પી શકતા, મજબૂરી છે, આવા લોકોએ શું કરવું જોઈએ? સવારે જ્યારે ઘરેથી નીકળો, પાણીને ઉકાળો અને એ ઉકાળીને ઠંડુ કરેલું જ પાણી પીવાનો આગ્રહ રાખો. પાણી દૂષિત થાય અને એના કારણે શરીરમાં મોટા પ્રમાણમાં બીમારી આવતી હોય. એ પાણીને જો તમારે શુદ્ધ કરવું હોય તો તાંબાના વાસણમાં રાખો, અથવા તો એ પાણીને ઉકાળીને તમે પીવાનો આગ્રહ રાખો. આ પાણીનું જે આયુષ્ય છે ને, એ વધુ 12 કે 14 કલાકનું છે. તો સવારે પાણી ઉકાળો, રાત સુધી પાણી પીને પૂરું કરો, પરંતુ એ પાણી જો તમે 24 કલાક રાખ્યા મૂકશો તો એ પાણી યાદ રાખો બીમારી કરનારું. વર્ષા ઋતુ દરમિયાન નિરોગ અને સ્વસ્થ રહેવા માટે 7મા નંબરનું સૌથી મહત્વનું અંતિમ સૂચન, અભ્યંગે આચરે નિત્યમ. ચોમાસા દરમિયાન તલના તેલની માલિશ કરવાનો અચૂક આગ્રહ રાખવો જ જોઈએ. જે કોઈ લોકો ઈચ્છતા હોય લાંબા સમય સુધી યુવાનીને ટકાવી રાખવી છે, જે કોઈ લોકો ઈચ્છતા હોય કે ઉંમર ભલે વધે પરંતુ શરીરની અંદર યુવાની યુશસ્વ વૃત્તિ જળવાઈ રહે, એના ગુણ જો તમે ઈચ્છતા હોય તો વર્ષા ઋતુ દરમિયાન તેલ માલિશ કરવાનો આગ્રહ જરૂર રાખવો જોઈએ. શા માટે આપણા શાસ્ત્રોકારે વર્ષા ઋતુ દરમિયાન તેલની વાનગી ખાવાની આપણને સૂચન કર્યું? કારણ કે વર્ષા ઋતુ દરમિયાન વાયુ વિકૃત થતો હોય, તેલ શુદ્ધ ખાવાથી વાયુ શાંત રહેશે, પરંતુ આપણી જઠરાગ્નિ મંદ હશે, લીધેલું ભોજન નહીં પચી શકે, 6 કલાક 8 કલાક એસીમાં બેસીને કામ કરો છો, તો શરીરને તેલના ગુણ કેવી રીતે મળશે? તો એ ગુણ મળશે તેલ માલિશથી. તો તમે શું કરો? તલનું તેલ લો, થોડું ગરમ કરો, હાફ પેન્ટ પહેરીને શરીરને મેક્સિમમ ખુલ્લું રાખીને બેસો અને તેલ માલિશ કરવાનો આગ્રહ રાખો. તમારો હાથ હાર્ટના ડાયરેક્શનમાં, શરીર નીચેથી ઉપર તરફ, પગ ઉપર કરો તો નીચેથી ઉપર તરફ, હૃદય તરફ તમારો હાથ આવે તેવી રીતે તેલ માલિશ કરવાની આદત રાખો. અને પછી સાબુ વગર કોઈ પણ નેચરલી વસ્તુથી નાહી લો. એ થોડી ખરબચડી હોય, પછી તેમાં ચણાનો લોટ તમે લઈ શકો, મસૂરની દાળનો લોટ લઈ શકો, બાજરાનો લોટ લઈ શકો. તેલ માલિશ કર્યા પછી જો તમે કોઈ પણ નેચરલી વસ્તુથી સ્નાન કરશો ને, તો તમારા સ્કિનના મારફત થતી એ તેલ શરીરમાં ઉતરશે અને એ લાંબા સમય સુધી તમારા શરીરને ઇન્ટરનલ ડ્રાયનેસથી લુબ્રિકન્ટ લાંબા સમય સુધી રાખશે. તો વર્ષા ઋતુ દરમિયાન તેલ માલિશ જરૂર કરવી જ જોઈએ. ખાસ કરીને જે લોકોને તાવ કેવું કશું હોય, બીમારી હોય, એવા લોકો ન કરે તો ચાલશે. ખૂબ વાદળછાયું વાતાવરણ હોય એવા અમુક દિવસો છોડીને તમે નહીં કરો તો ચાલશે. બાકી વર્ષા ઋતુ દરમિયાન જો તમે તેલ માલિશની આદત પાડશો, ખાસ કરીને તલના તેલની આદત પાડશો, તો એ તેલ માલિશ લાંબા સમય સુધી તમને નિરોગી અને સ્વસ્થ રહેવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. તો વર્ષા ઋતુ દરમિયાન આહાર વિહારમાં કેવું ધ્યાન રાખવું જોઈએ, ભૂતકાળમાં તેની આપણે વાત કરી હતી, પરંતુ આ 7 મહત્વના સૂચનો જે વર્ષા ઋતુ દરમિયાન અષાઢ અને શ્રાવણમાં જો પાલન કરવામાં આવે તો લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહેવા માટે આપણને ખૂબ મદદગાર સાબિત થશે. તો ચોમાસા દરમિયાન આ 7 નિયમોનું પાલન કરીએ, જેથી કરીને આપણે અને આપણો પરિવાર સ્વસ્થ રહી શકે, નિરોગી રહી શકે. સૌને જય હિન્દ, વંદે માતરમ.